જ્યારે ભીતરના મૌનનો હિસાબ શબ્દોમાં મંડાય અને થીજી ગયેલા વિચારોને નવી દિશા મળે ત્યારે જન્મે છે એક સાચી અભિવ્યક્તિ. નમસ્કાર મિત્રો, હૃદયના અંતરનાદથી મસ્તિષ્કના ગહન મંથન સુધીની આ યાત્રામાં હું છું આપનો સાથી પુનિત ઠક્કર. અને આજે આ વિશેષ ક્ષણે તમે જોડાયેલા છો અભિવ્યક્તિ સાથે. આજે જ્યારે અષાઢના આકાશમાંથી વરસતા પ્રથમ વરસાદના ટીપા ધરતીની તરસને શાંત કરવા ઉતરે છે, ત્યારે કચ્છમાં માત્ર વરસાદની સુગંધ નથી હોતી, પણ એક પેઢીઓથી ચાલતો આત્મીય સંદેશો ગુંજે છે. અષાઢી બીજ આ માત્ર પંચાંગની એક તિથિ નથી, આ તો કચ્છના હૃદયનો ધબકાર છે. એવો ઉત્સવ જે આપણી માટી, આપણી ભાષા અને આપણી સંસ્કૃતિને ફરી એકવાર જીવંત કરી દે છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે આધુનિકતાની દોડમાં આપણે ભલે દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચી જઈએ, પણ આપણું મૂળ હંમેશા એ જ માટીમાં વસેલું રહે છે જ્યાંથી આપણી ઓળખ જન્મી છે. આજના આ પવિત્ર અવસરને ડૉક્ટર વિસન નાગડાની આ પંક્તિઓ સાથે આત્મસાત કરીએ. આજે આય અષાઢી બીજ વલા ગીત મિલણ જા ગાયબો, આજે આય અષાઢી બીજ વલા ગીત મિલણ જા ગાયબો, આજે આનંદ જે હિન ઓછવ મેં ખિલબો ખિલબો છલાઈબો. મિત્રો, આ પંક્તિઓ માત્ર શબ્દો નથી, આ તો આપણી ભીતર દબાયેલી એ આશા છે જે વરસાદની રાહ જોતી ધરતીની જેમ સદીઓથી પંપાળતી રહી છે. આ ઉત્સવ એ આમંત્રણ છે જૂના વેરઝેરના કાદવને ધોઈ નાખવાનું, મનના ખૂણે ભરેલા અહંકારના કચરાને વહાવી દેવાનું અને સંબંધોના સુકાઈ ગયેલા આંગણે પ્રેમની અવિરત સરવાણી વહેવડાવવાનું. રમેશ પારેખે કહ્યું છે તેમ, આભમાં આથમણું શોધે છે કોઈ અને મનમાં ઉગે છે વરસાદ. આભમાં આથમણું શોધે છે કોઈ અને મનમાં ઉગે છે વરસાદ. આ તો ધરતીની વેદના છે જે આભમાં મોકલી છે અષાઢની રાત. જ્યારે ધરતીની આ વેદના આકાશ સુધી પહોંચે છે ત્યારે જ અષાઢનો વરસાદ મલ્હાર બનીને વરસે છે. આ વર્ષા ઋતુ એટલે જ આપણા માટે મોસમનું માત્ર પરિવર્તન નહીં, પણ આપણા અસ્તિત્વનો ફરીથી જન્મેલો આનંદ છે. સુરેશ દલાલ સાહેબે કહ્યું હતું, પ્રકૃતિ અને માનવનો સંબંધ એ કોઈ વ્યવહારુ કરાર નથી, પણ એક સહજ સંગમ છે. જ્યારે વરસાદનું પ્રથમ ટીપું તપેલી ધરતીને ચૂમે છે ત્યારે તે ધરતી જે આહ ભરે છે તે દુનિયાનું સુંદર સંગીત છે. એ આહમાં એક એવી અગમ્ય શક્તિ છે જે થાકેલા આત્માને ફરીથી જીવંત કરી દે છે. આજે ભલે આપણે ભૌગોલિક રીતે દૂર હોઈએ, પણ આપણા હૃદયના તાર કચ્છની એ ભીની માટી સાથે એવી રીતે જોડાયેલા છે જાણે માતૃભૂમિ આપણને પોતાના વિશાળ આલિંગનમાં ભરીને કહી રહી હોય, તમે જ્યાં પણ વસો તમારો મૂળ તો અહીં જ છે. તો ચાલો આજના આ પાવન દિવસે આપણે પણ હૃદયના આંગણે એક નવા પવિત્ર બીજનું વાવેતર કરીએ, જૂના અભિમાનને ઓગાળીએ, મનના અંતરોને મિટાવીએ અને વરસાદમાં આપણી આત્માને એકવાર ફરી નવ પલ્લવિત કરીએ. કારણ કે અંતે તો આપણી સાચી ઓળખ આપણા વતનની માટીમાં છે, આપણી ભાષાની મીઠાશમાં છે અને માણસાઈના એ નિખાલસ પ્રેમમાં છે જે ક્યારેય નથી સુકાતો. આપ સૌને અષાઢી બીજ અને કચ્છી નવા વર્ષની અગણિત શુભેચ્છાઓ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, જય ભારત.